નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે તમારી સમક્ષ આવનારી જે કોમ્પિટિટિવ એક્ઝામ છે એની અંદર ઉપયોગી થઈ શકે એવા પ્રશ્ન જવાબની યાદી છે એ રજૂ કરીએ છીએ. એમાં ખાસ કરીને જે બંધારણને લગતા પ્રશ્ન જવાબ છે, જનરલ સ્ટડીઝના સામાન્ય વિભાગ છે, જનરલ નોલેજના એ વિભાગની અંદર ઘણી વખતે પૂછી નાખે છે. તો આ પ્રશ્ન જવાબની યાદી છે તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે. આ વિડીયોઝની અંદર ઘણા બધા એવા પ્રશ્ન પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. જે એક્ઝામની અંદર બંધારણના પ્રશ્ન જવાબ પૂછાઈ ગયેલા છે એ પૂછાયેલા પ્રશ્ન જવાબ છે તમારા સમક્ષ રજૂ કરીએ છીએ. તો આવનારી પરીક્ષાની અંદર એ પ્રશ્ન જવાબ તમારા માટે ઉપયોગી થશે, કારણ કે ઘણી વખતે ફરી પાછા પૂછાઈ જતા હોય છે. તો આ પ્રશ્ન જવાબની યાદી છે એ આગળ વધારીએ એ પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, જેથી તમને નવા નવા વિડીયોઝની જાણકારી ફ્રી ઓફમાં મળતી રહેશે. કયો વિડીયો અપલોડ થયો છે એની નોટિફિકેશન મળશે. વિડીયો આગળ વધારીએ. પ્રશ્ન જવાબની યાદી છે બંધારણને લગતી, એ પ્રશ્ન જવાબની યાદી તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. જોઈએ, ગુજરાત વહીવટી સેવા વર્ગ 1 તથા મુલકી સેવા વર્ગ 1 અને 2 પરીક્ષા 2007ની અંદર લેવાયેલી છે. એ વિશેની યાદીમાં બંધારણને લગતા જે કંઈ પ્રશ્ન જવાબ પૂછાઈ ગયેલા છે, બરાબર, એ પૂછાયેલા પ્રશ્ન જવાબની યાદી છે એ જોઈએ આગળ, તમારા માટે ઉપયોગી થશે. અલગ અલગ પ્રશ્ન જવાબ છે આવી રીતના બંધારણના ઘણી વખતે પૂછાઈ જતા હોય છે. ચાલો પ્રશ્ન જવાબ જોઈએ. પબ્લિક એકાઉન્ટ કમિટીના સદસ્ય કોણ બની શકે? પબ્લિક એકાઉન્ટ્સ કમિટીના સદસ્ય કોણ બની શકે? તો કે ચૂંટાયેલા ધારાસભ્યો બની શકે. ચૂંટાયેલા ધારાસભ્યો બની શકે છે. લોકસભામાં ગુજરાતની કેટલી બેઠકો અનામત જાહેર કરાઈ છે? તો 6 બેઠકો અનામત જાહેર કરાયેલી છે. કેમાં? તો કે લોકસભાની ગુજરાતની બેઠકોમાં. ત્યાર પછી છે વાણી સ્વાતંત્ર્યના અધિકારની જોગવાઈ સંવિધાનની કઈ ધારામાં કરવામાં આવેલી છે? વાણી સ્વાતંત્ર્ય અધિકારની જોગવાઈ સંવિધાનની કઈ ધારામાં કરવામાં આવેલી છે? તો કે ધારા 19માં કરવામાં આવેલી છે. કેમાં આવશે? ધારા 19માં કરવામાં આવેલી છે. સંવિધાનની કઈ ધારા કાયદા સમક્ષ બધાને સરખા હક આપે છે? કાયદા સમક્ષ બધાને સરખા આપતી હોય એવી ધારા છે 14 નંબરની. કઈ આવશે? 14 નંબરની. ત્યાર પછી છે ઉપરાષ્ટ્રપતિના હોદ્દાની મુદત કેટલા વર્ષ માટે હોય છે? ઉપરાષ્ટ્રપતિના હોદ્દાની મુદત છે એ 5 વર્ષ માટે હોય છે. પંચાયતની મુદત કેટલા વર્ષ માટેની હોય છે? તો કે પંચાયતની મુદત છે એ પણ 5 વર્ષ માટે હોય છે. ચાલો, ત્યાર પછી છે ગુજરાત વહીવટી સેવા વર્ગ 1 અને મુલકી સેવા વર્ગ 1 અને 2 એની પરીક્ષા લેવાયેલી હતી 2001ની અંદર. એમાં પણ પ્રશ્ન પૂછાયેલો છે, જોઈ લઈએ. ભારતના રાષ્ટ્રપતિ બનવા માટે કઈ બાબત સાચી નથી? બરાબર, એમાં ભારતના નાગરિક હોવા જોઈએ એ સાચું છે. 35 વર્ષથી વધુ ઉંમર હોય એ સાચું છે. સંસદનો સભ્ય ન હોય એ પણ સાચું છે. એક ખોટી બાબત છે, સરકારી કર્મચારી હોવા જોઈએ, એ બાબત સાચી નથી. એટલે ઓપ્શન કયો સાચો થશે? બી, સરકારી કર્મચારી હોવા જોઈએ. ત્યાર પછી જોઈ લઈએ જુનિયર ક્લાર્ક બેકલોગની જે પરીક્ષા છે 2011માં લેવાયેલી હતી, એમાં બંધારણના પ્રશ્ન જવાબ પૂછાયેલા છે. ગુજરાતમાં પંચાયતી રાજની સ્થાપના ક્યારે થઈ હતી? બરાબર, યાદ રાખજો 1 એપ્રિલ 1963માં પંચાયતી રાજની સ્થાપના થયેલી છે. ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો પ્રથમ અધ્યક્ષ છે કલ્યાણજી મહેતા. ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કીધું છે, તો એમાં આવશે કલ્યાણજી મહેતા. ભારતના બંધારણના ઘડવૈયા કોણ હતા? ઘડવૈયા હતા બાબા સાહેબ આંબેડકર. કોણ હતા? બાબા સાહેબ આંબેડકર. ત્યાર પછી છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર 2014નું છે પેપર. એમાં જોઈએ લોકસભાના અધ્યક્ષને તેઓના પદના શપથ ગ્રહણ કોણ કરાવે છે? લોકસભાના અધ્યક્ષને તેઓના પદના જે શપથ ગ્રહણ છે એ કોણ કરાવે? તો કે શપથ ગ્રહણ એને કરવાના હોતા નથી, લોકસભાના અધ્યક્ષો એને. ત્યાર પછી ભારતના બંધારણનું આમુખ નીચેનામાંથી કોણે રજૂ કર્યું હતું? તો કે આમુખ છે એ રજૂ કરેલું છે જવાહરલાલ નહેરુએ. ત્યાર પછી વાત કરીએ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર 2012ની, એના પ્રશ્ન જવાબ જોઈએ. બાળકનું જાતીય પરીક્ષણ અટકાવવા સરકારે કયો કાયદો બનાવેલો છે? એમાં કાયદો આવશે PNDT એક્ટ. કયો આવશે? PNDT એક્ટ. ભારતનું બંધારણ અમલમાં ક્યારે આવેલું હતું? યાદ રાખજો, અમલમાં ક્યારે આવેલું હતું? તો કે 26મી જાન્યુઆરી 1950માં. ક્યારે હશે? 26મી જાન્યુઆરી 1950
50માં. ત્યાર પછી છે ગ્રામ પંચાયત 2011ની જે એક્ઝામ લેવાઈ હતી એમાં બંધારણના જે પ્રશ્ન જવાબ પૂછાયેલા છે એ પ્રશ્ન જવાબની યાદી છે જોઈએ. ભારતનો રાષ્ટ્રીય મુદ્રાલેખ કયો છે? ભારતનો રાષ્ટ્રીય મુદ્રાલેખ કયો છે? સત્યમેવ જયતે. કયો છે? સત્યમેવ જયતે. ત્યાર પછી છે ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? રાજ્યપાલમાં આવશે મહેદી નવાઝ જંગ. કોણ હશે? મહેદી નવાઝ જંગ. ત્યાર પછી જે કોર્ટ ક્લાર્ક અને સ્ટેનોગ્રાફરની 2012માં એક્ઝામ લેવાયેલી તેમાં બંધારણના પ્રશ્ન પૂછાયેલા છે. ભારતના બંધારણે દરેક નાગરિકને કેટલા મૂળભૂત અધિકારો આપેલા છે? એમાં ટોટલ મૂળભૂત અધિકારો આપેલા છે 6. ભારતના બંધારણના કયા આર્ટિકલ પ્રમાણે અસ્પૃશ્યતા નાબૂદ કરાયેલી છે? અસ્પૃશ્યતા નાબૂદનો આર્ટિકલ છે 17 નંબરનો. કયો છે? 17 નંબરનો. બળવંતરાય મહેતા સમિતિની રચના કરવામાં આવી હતી. શેના માટે કરવામાં આવી? તો કે પંચાયતી રાજ વ્યવસ્થા માટે. શેના માટે આવશે? પંચાયતી રાજની વ્યવસ્થા માટે બળવંતરાય મહેતા સમિતિની રચના કરવામાં આવી હતી. ત્યાર પછી છે ભારતના રાષ્ટ્રધ્વજના ચક્રમાં કેટલા આરા છે? એમાં આવશે 24. કેટલા આવશે? 24. હાઈકોર્ટ જુનિયર ક્લાર્ક 2014ની પરીક્ષામાં જે પ્રશ્ન પૂછાયો છે જોઈ લઈએ. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? તો એમાં આવશે વટવૃક્ષ. વડ રાષ્ટ્રીય વૃક્ષ. લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ છે? ગણેશ વાસુદેવ માળવંકર. પ્રથમ અધ્યક્ષ લોકસભાના કીધા છે એમાં કોણ હશે? ગણેશ વાસુદેવ માળવંકર. આગળ હતું એ વિધાનસભાના અધ્યક્ષ હતા, આ છે એ લોકસભાના અધ્યક્ષ છે. ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? એમાં આવશે મહેદી નવાઝ જંગ. બરાબર, ઘણીવાર પ્રશ્ન પૂછાઈ ગયો છે, ફરી પાછો પૂછાઈ શકે. ત્યાર પછી છે નાયબ મામલતદાર તથા નાયબ સેક્શન અધિકારી વર્ગ 3 2012ની અંદર જે એક્ઝામ લેવાયેલી છે એની પ્રશ્ન જવાબની યાદી જોઈએ. ભારતની સંચિત નિધિમાંથી નિધિ ઉપાડવા માટે કોની પૂર્વ મંજૂરી ફરજિયાત છે? બરાબર, એમાં આવશે રાષ્ટ્રપતિ. સંચિત નિધિમાંથી નિધિ ઉપાડવા માટેની જરૂરિયાત કોની પડશે? રાષ્ટ્રપતિની. ભારતના બંધારણના શોષણ સામેના હકમાં નીચેના પૈકી કઈ બાબતનો સમાવેશ થતો નથી? શોષણ સામેના હકમાં કેનો સમાવેશ ન થતો? તો કે ગેરકાયદેસર રીતે સ્ત્રીઓ અને બાળકોની હેરાફેરી કરી, એનો કાંઈ સમાવેશ થતો નથી. બંધારણીય કટોકટી એટલે શું? બંધારણીય કટોકટી એટલે રાજ્યપાલના અહેવાલના આધારે રાષ્ટ્રપતિ દ્વારા સંબંધિત રાજ્યમાં જાહેર કરાતી કટોકટી. બંધારણીય કટોકટી એટલે રાજ્યપાલના અહેવાલના આધારે રાષ્ટ્રપતિ દ્વારા સંબંધિત રાજ્યમાં જાહેર કરાતી કટોકટી છે. ત્યાર પછી નજીરી અદાલત એટલે શું? નજીરી અદાલત એટલે વિવિધ કોર્ટોના ચુકાદા, કાયદાના અર્થઘટનો તથા સ્વીકારાયેલ પ્રણાલીઓના દસ્તાવેજોને સર્વોચ્ચ અદાલત દ્વારા સુરક્ષિત રાખવા. નજીરી અદાલત એટલે વિવિધ કોર્ટોના ચુકાદા આપ્યા હોય, કાયદાના અર્થઘટનો તથા સ્વીકારાયેલી કોઈ પણ પ્રણાલીઓના દસ્તાવેજોને સર્વોચ્ચ જે અદાલત છે એના દ્વારા શું કરશે? એ સુરક્ષિત રાખશે, એને નજીરી અદાલત કહેવાય છે. ત્યાર પછી રાજ્યસભાના 1 થી 3 સભ્યોમાં શું હોઈ શકે? કે દર 2 વર્ષે તે નિવૃત્ત થાય છે. શું છે? દર 2 વર્ષે તે નિવૃત્ત થાય છે. ત્યાર પછી છે નાયબ મામલતદાર તથા નાયબ સેક્શન અધિકારી વર્ગ 3ની જે પરીક્ષા લેવાયેલી હતી 2011માં, એના પ્રશ્ન જવાબની યાદી છે. ભારતની સર્વોચ્ચ અદાલતના સૌપ્રથમ ગુજરાતી ન્યાયમૂર્તિ કોણ હતા? એમાં જવાબમાં આવશે હરિલાલ કણિયા. કોણ આવશે? શ્રી હરિલાલ કણિયા, જે ગુજરાતી ન્યાયમૂર્તિ હતા. બંધારણના કયા અનુચ્છેદમાં પંચાયતની જોગવાઈ કરાયેલી છે? તો બંધારણના અનુચ્છેદ 243માં પંચાયતની જોગવાઈ કરાયેલી છે. ભારતના બંધારણમાં મૂળભૂત હકો તેના કયા અનુચ્છેદમાં ક્રમાંકમાં સમાવિષ્ટ કરવામાં આવેલો છે? તો કે મૂળભૂત હકો છે 14મા અનુચ્છેદમાં સમાવિષ્ટ કરાયેલા છે. લોકસભામાં રજૂ થતું વાર્ષિક નાણાકીય નિવેદન ભારતના બંધારણના કયા આર્ટિકલ અન્વયે રજૂ થાય છે? તો કે લોકસભામાં રજૂ થયેલું વાર્ષિક નાણાકીય નિવેદન ભારતના બંધારણના 112મા આર્ટિકલ અન્વયે શું થાય છે? રજૂ થાય છે. શું આવશે જવાબમાં? 112. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને નીચેનામાંથી ક્યાંય લાગુ પડતું નથી. તેમાં જવાબ આવશે યુવાનીમાં સશસ્ત્ર ક્રાંતિકારીઓને ગુપ્ત સહાય, એ કંઈ લાગુ પડતું નથી. નીચેનામાંથી કોણ ભારતની બંધારણીય સભાના બંધારણીય સલાહકાર હતા? બંધારણીય સલાહકાર હતા BN રાવ. બંધારણ સભાના બંધારણીય સલાહકાર કોણ હતા? BN રાવ.
ભારત સરકારના મુખ્ય કાયદા અધિકારી કોણ કહેવાય? ભારત સરકારના મુખ્ય કાયદા અધિકારી છે એટોર્ની જનરલ. નીચેના કયા મુદ્દામાં ભારતની સર્વોચ્ચ અદાલતને સંવિધાનના મૂળ સંરચના સિદ્ધાંતનું પ્રતિપાદન કર્યું હતું? જવાબ આવશે કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્ય. જવાબ કયો છે? કેશવાનંદ ભારતી વિરુદ્ધ છે કેરળ રાજ્ય એનો. ભારતીય બંધારણ અનુસાર મૂળભૂત અધિકારોનું સંરક્ષણ કોણ કરે? આવશે ન્યાયપાલિકા. જવાબમાં આવશે ન્યાયપાલિકા. કોફે પોસાનો કાયદો નીચે દર્શાવેલ કયા પ્રકારના ગુનાઓ માટે લાગુ પડે? એમાં જવાબમાં આવશે દાણચોરી. કોફે પોસાનો કાયદો છે શેના માટે છે? દાણચોરી માટે. ત્યાર પછી છે લોકપાલ મુદ્દે પ્રસિદ્ધ પામેલા અણા હજારે ના સંબંધમાં નીચેના પૈકી કઈ બાબત સાચી નથી? બરાબર. એમાં અણા હજારે તેમની યુવાનીમાં દેશના સંરક્ષણ ખાતાની સેવામાં હતા. અણા હજારે તેમને ભારત રત્ન ઇકબાલ સ્વીકારવાની ના પાડી હતી. અણા હજારે તેમના વતન રાણેગણ સિંધી જિલ્લી અહમદનગરી ગ્રામીણ વિકાસ અને સામાજિક પરિવર્તનની શરૂઆત કરી હતી. અને ઉપરોક્ત ત્રણ જવાબ સાચા છે. એમાં સાચો વિકલ્પ છે બી. અણા હજારે તેમને ભારત રત્ન ઇલકાબ છે સ્વીકારવાની ના પાડી હતી. એ બાબત સાચી નથી. ત્યાર પછીના જોઈએ નીચેનામાંથી કયા રાજ્યમાં પંચાયતી રાજ વ્યવસ્થા નથી? એમાં જવાબમાં આવશે 3 એ બી અને સી એ ત્રણેયમાં નથી. ક્યાં ક્યાં આવશે? નાગાલેન્ડ, મિઝોરમ અને મેઘાલય. એમાં પંચાયતી રાજ વ્યવસ્થા નથી. નાગાલેન્ડ, મિઝોરમ અને મેઘાલય. તો અત્યાર સુધીના પ્રશ્ન જવાબની યાદી. હવે બીજા પ્રશ્ન જવાબની યાદી માટે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, જેથી તમને નવા નવા વિડીયોઝની જાણકારી છે એ આના સિવાયની પણ મળશે. બીજા ઘણી બધી કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી માટેના મટીરિયલ પણ મુકાશે. તો એના દ્વારા તમારું છે જ્ઞાન સતત વધતું રહેશે. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. થેન્ક યુ વેરી મચ. ટેક કેર. જોતા રહો વિડીયો.